હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ સમજશું ઓબ્જેક્ટ ક્લાસ ડેમો ઇન પાયથન પ્રોગ્રામિંગ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તમે જુપિટર નોટબુક ઓપન કરી નાખ્યું છે, જેમાં મેં ટાઇટલ આપી દીધું છે ઓપી ઇન પાયથન. તો એમાં આપણે એક ક્લાસ ડિક્લેર કરશું. હવે ક્લાસ અને ઓબ્જેક્ટ શું છે એની થિયરી મેં ઓલરેડી અપલોડ કરી દીધી છે, જેની તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો તમે ત્યાંથી ડાયરેક્ટ વિડીયો જોઈ લેજો. થિયરીનો અત્યારે આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલ જ પરફોર્મ કરશું. તો ક્લાસમાં મેં ટાઇટલ આપી દીધું છે ક્લાસ. તો તમે આને માય ક્લાસ પણ કહી શકો છો, અવર ક્લાસ પણ કહી શકો છો. મેં ઓનલી ક્લાસ જ આપેલું છે. અને એક મેં વેરિયેબલ લીધો p = 10. હવે હું એક ઓબ્જેક્ટ જનરેટ કરું છું. ઓબ્જેક્ટ જનરેટ કરવા માટે મારે શું કરવું પડશે? ઓબ્જેક્ટ = ક્લાસ, એટલે તે ઇનિશિયલાઇઝ કરશે. ધેન આફ્ટર પ્રિન્ટ, હવે હું પ્રિન્ટ કરાવીશ વેલ્યુ ઓફ p ઇઝ. ધેન આફ્ટર હું પ્રિન્ટ કરાવીશ object.p. આ મેં સેન્ટેન્સ અલગ રીતે લખેલું છે કે વેલ્યુ ઓફ ક્લાસ એટ્રીબ્યુટ ઇઝ. ધેન આફ્ટર આવશે obj.p. એનાથી મારી વેલ્યુ ઇન્વોક થશે. હું પ્રિન્ટ કરાવીશ તો મને p = 10 બતાવશે. વેલ્યુ ઓફ ક્લાસીસ એટ્રીબ્યુટ ઇઝ 10. તો આવી રીતે આપણે ઓબ્જેક્ટની